સાથે MNS નેતા સંદીપ દેશપાંડેની અટકાયત કરવામાં આવી. આજે રાજ ઠાકરેની ઈડી દ્વારા પૂછપરછ થવાની છે અને પૂછપરછ પહેલા સંદીપ દેશપાંડેની અટકાયત કરવામાં આવી. તો મહત્વપૂર્ણ સમાચાર કે આજે જ્યારે સવારે 10:30 કલાકે રાજ ઠાકરેની પૂછપરછ થવાની છે અને તે પહેલા સંદીપ દેશપાંડેની અટકાયત કરવામાં આવી. જો કે આ સમગ્ર મામલો હવે ધીરે ધીરે ગરમાઈ રહ્યો છે, પરંતુ આ વચ્ચે રાજ ઠાકરે પણ મનસેના કાર્યકરોને અપીલ કરી છે કે શાંતિ જાળવે અને આ સમયમાં, કટોકટીના સમયમાં ઉદ્ધવ ઠાકરે પણ રાજ ઠાકરેને સાથ આપવા પહોંચ્યા, જેમણે આશા વ્યક્ત કરી હતી કે માત્ર 2 દિવસમાં આ સમગ્ર મામલો થાળે પડી જશે અને ઈડીની પૂછપરછમાં કંઈ જ બહાર નહીં આવે. તો ધીરે ધીરે હવે શરૂઆત થઈ રહી છે અને જે રીતે 10:30 કલાકે રાજ ઠાકરે ઈડીની સમક્ષ હાજર થવાના છે, પરંતુ તેના પહેલા MNS નેતા સંદીપ દેશપાંડેની અટકાયત કરવામાં આવી. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યારે 10:30 કલાકે રાજ ઠાકરે ઈડી સમક્ષ હાજર થશે તેના પહેલા સંદીપ દેશપાંડેની અટકાયત કરવામાં આવી છે અને આ સમગ્ર મામલે હવે રાજ ઠાકરે પણ કાર્યકર્તાઓને અપીલ કરી છે કે આ સમગ્ર મામલે શાંતિ જાળવવામાં આવે.